કેટલો સમય લડવાની લાયકાત તમારામાં નથી. પાછા હટાવા પાંડવોને હતા કાક તમારામાં નથી. અરે કોણ અભિમાની અર્જુનનો બાળ? અરે જા જા કાળના મુખમાંથી સત્વરે છટકી જા. અરે જા જા કાળના મુખમાંથી સત્વરે છટકી જા. અરે નથી બાળકો લખેલા કોઠા યુદ્ધ મુશ્કેલ છે. અરે યુદ્ધ આતરુ નથી આ સૂર્યને સેલું. સાત કોઠા તોડવા તે ખરા ખરીનો ખેલ છે. ફરી જા બાળ તું પાછો જે દાંતમાં દૂધ ભરેલ છે. અરે આ દૂધ સિંહણ માતા સુભદ્રાનું છે. તાત જેવી તાકાત રણમાં બતાવીશું. માતા સુભદ્રાનું દૂધ દીપાવીશું. અરે મૂર્ખ છોકરા, આજના કોઠા યુદ્ધની માલિક ઓર કૌરવના કેટલા યોદ્ધા ગોઠાયેલ છે. અરે ફિકર નહીં, યુદ્ધ વિદ્યાના પાઠ તો માતાનો ઉદરમાં તો ત્યારથી જ મેં પીધા છે. માટે આજે આજે કૃષ્ણની યુદ્ધ વિદ્યા અજમાવીશું. ચાલતા કુટુંબનો ઝઘડો પતાવીશું. અરે એકલા હાથે કૌરવ દળને કંપાવીશું. મારા ધર્મ દાદાની જય ગજના ગજાવીશું. અરે મેટકની માફક પદમાં ફૂલાયેલ છોકરા, અરે હજી કહું છું કે તારી પણ મને દયા આવે છે. તું પાછો ફરી જા, તારી માતા સુભદ્રાની ગોદ ખાલી થશે. તારી આશા ભરી ઓતરાનું સૌભાગ્ય ચૂડલો નંદવાઈ જશે. અરે મરવા બધાને શોખ છે, માટે મને સીધ કરાર છે. તમ માટે ગુરુદેવ હવે યમરાજ કેરા દ્વાર ખુલા છે. અરે સમજાયું, જ્યારે માણસનું મૃત્યુમાં નજીક આવે છે, જ્યારે માણસની મતિ પલટાઈ જાય છે, તો તારું મોત નજીકમાં દેખાય છે. અરે શિષ્યના પુત્ર જાણી જેમ જેમ દયા દર્શાવતો જાઉં છું. અરે શિષ્યના પુત્ર જાણી જેમ જેમ દયા દર્શાવતો જાઉં છું, તેમ તેમ તું વધારે ચડતો જાય છે. અરે જાણતો નથી દ્રોણ કરું બાણ જોયા કમાન્ડમાંથી છૂટશે, તે સાથ તારી જીવન દોરી તૂટશે. અરે હોય લાખો વીર ભલે મુજે એકથી થર થરે છે. અરે હોય લાખો વીર ભલે મુજે એકથી થર થર થરે છે. અરે સાભાર છે કે બાળક તે યુદ્ધ મુજથી આવે. અરે બાળ નહીં પણ કાળ ગુરુદેવ તારો જાણજે. બાળ નહીં પણ બાળને રણમાં પીછાડજે. અરે મિથ્યા વાતું પર હરી, મિથ્યા વાતું પર હરી, ઉતરી પણ મેદાનમાં વાતો રણવીરો કરતા નથી કદાપિ રણ સંગ રામમાં. અરે 16 વર્ષનો છોકરો જાણી આ શસ્ત્ર મારા લજાય છે. અરે 16 વર્ષનો છોકરો જાણી આ શસ્ત્ર મારા લજાય છે. ફરી જા બાળ તું હજી આ યુદ્ધ મંડાય છે. અરે સાંભળજો વિપ્રણાનંદન, શું જોઈ ધનુષ્ય તાણો છો? અરે તમારા જેવા યુદ્ધો શું કરશે? તમે તો માત્ર લાડુ ખાઈ જાણો છો. અરે છોકરા તાલે નિહાળી લે આ ત્રણ કેરા બાણને, એક જ બાણે લાવ નિશ્ચય ખેંચી તારા પ્રાણને. ત્યાર કેમ ગુરુદેવ, જીતીને જ આવ્યા છો ને? અરે દુર્યોધન એમાં કઈ કેવા પણ હોય તો ક્યાં છોકરાનું મસ્તક લાવો? અરે દુર્યોધન એની
તો તું વાત જ જા દે હવે શું કામ છે તારે અરે એનું જ કામ છે તમારું નથી હવે કામ અરે ગુરુદેવ તો એમ જ કહો ને કે પહેલા કોઠાની અંદર તમે પણ હારીને જ આવ્યા છો અરે દુર્યોધન છોકરો તો નાનો પણ લવિંગિયા જેવો એની વાત શું કરી અરે ગુરુદેવ કાલ હવારનો છોકરો છે અને તમે તમે તો આજે મારા ગુરુ છો અરે ગુરુદેવ તે છોકરાનું મૃત્યુ તમારા હાથે ન થયું તે છોકરાના વખાણ મારી પાસે નહીં પરંતુ છોકરાનું મસ્તક હાજર કરો અરે દુર્યોધન હાર્યો નથી પણ એમને મને હરાવી દીધો છે જો પ્રધાનજી મને ખબર જ હતી કે ગુરુ દ્રોણ કોઈ દિવસ ઓલા છો પાંડવોને મારશે જ નહીં એ ક્યાંથી મારે કારણ કે ગુરુ દ્રોણ છે મારા પક્ષમાં પરંતુ મારાથી અતિ ઓલા પાંડવોને ચાહે છે પણ એનું નક્કી જ છે આપણે શાક રોટલા દે એટલે ને લાડવો ખાવા હોય જઈએ જોતા નથી બાવાનો એક વાર વાકો નો થવા દીધો આમ તો જુઓ તમે એ ઝગમગતો જ છે એમ નમ લે બરાબર છે તો હે ગુરુદેવ બીજા કોઠાની અંદર કૃપાચાર્યનો વારો છે આવી જાવ કૃપાચાર્ય કૃપાચાર્યને અરે કૃપાચાર્ય હવે બીજો કોઠો તમારે શિર છે માટે તમે જાઓ અને ઓલા છોકરાનું મસ્તક હાજર કરો હમણાજી છોકરાનું મસ્તક હાજર કરો આમાં થોડુંક તેજ દેખાય છે જરી વગરનું જોયું તમે આ ચોક્કસ ઓલા છોકરાનું મસ્તક લઈને જ આવે હવે મને એક મનમાં કીધું ને એક ની એક વાત છે આજ તો તમને કેવી પડશે પેટ છૂટી વાર સમજ્યા આ તમે આજ સમજી લ્યો મોટું કુટું ભૂલ થઈ જાય ભાઈ હવે એક મને જવાબ દો હો ભાઈ નો પરિવાર અને આ પાંચ ની જ ક્યાં પતે ઠોકા રાખો બીજો કઈ જડતા જ નથી તમને અરે પ્રધાનજી એ તને ખબર નહીં હોય મને ક્યાંથી ખબર હું તો નવો હોવો ભાઈ પાંડવો હવે પાંડવોને મેં ઇન્દ્રપ્રસ્થ આપી દીધો હતો હા ઇન્દ્રપ્રસ્થ આપ્યો તો એ સાંભળ્યું તું મેં તો પ્રધાનજી હા તેને મને ત્યાં મહેમાની કરવા બોલાવ્યો હતો હા મહેમાની કરવા તમે ક્યાં તેથી વાહ વાહ આવ્યો હતો કઈક લાભે લાભે પાંચ પાંડવોની પત્ની દ્રૌપદી ઓલી દડોપતિ હા હાતું એને જે મારું અપમાન કર્યું છે પાંડવો પ્રધાનજી વાસુદેવ કૃષ્ણ ને શાંતિ દૂત બનીને મારી પાસે મોકલો તો મને કે છત્રપતિ દુર્યોધન ને કે ઇન્દ્રપ્રસ્થ તમે પાછો આપી દો તો અમારે યુદ્ધ નથી કરવું હવે શાંતિ નો દૂત આપણે થોડો કઈ કરી શકે સમજી લ્યો ને તમે અરે કૃષ્ણ ને મેં જવાબ દઈ દીધો હા કે હોય ના નાકા જેટલું તને ના આપું ના આપું એટલે મારી સામે યુદ્ધ કરવા તૈયાર થા બાકી તો આપણા મામા કોણ ભાઈ કંથારા નરેશ હાલો બીજા કોઠાની વાત કૃપાચાર્ય મૃત્યુ તારો આજ નહી નક્કી થશે એ મોઢે ધરી છે મૂછ મૂછમાં પાણી નથી હાથમાં ધરી છે શમશેર શમશેર પણ વાપરી જાણી નથી
અરે મોઢે ધરે છે મોછ મોછને મરડ્યા કરો છો આગળ વધશો આ તો જોત તમારી ઉતરી જશે હોજી યાર દુર્યોધન ઘડી ગમા કેમ કૃપાચાર્ય જીતીને જ આવ્યા છો ને ઓહો દુર્યોધન છોકરો નાનો પણ બહુ બળ્યો હે તે છોકરાના વખાણ મારી પાસે નહીં પરંતુ છોકરાનું મસ્તક હાજર કરો ઓહો દુર્યોધન છોકરાનું મસ્તક તો ઉતાવળમાં ત્યાં જ ભૂલાઈ ગયું તો એમ જ કહો ને કે તમે પણ હારીને જ આવ્યા છો અરે મરી જાઓ આપના ગુરુ હોય એને કાઈ ના કહેવાય અરે ગુરુદેવ અરે ગુરુદેવ ગુરુ ત્રીજો કોઠો અસ્વસ્થામાં શિર છે તે હજરા અમર છે અને વરી તમારા પુત્ર છે તે તો ચોક્કસ ઓલા છોકરાનું મસ્તક લઈને જ આવશે લઈને જ આવશે તો માટે બોલાવો અસ્વસ્થામાં અરે સામેથી આવતા જણાય છે અરે અસ્વસ્થામાં ત્રીજો કોઠો તમારે શિર છે માટે તમે જાઓ અને ઓલા છોકરાનું મસ્તક હાજર કરો હમણાં જ હાજર કરો બરાબર દશા ભૂની થઈ જશે બાડી થશે વિધવા તારા છોકરા કરતા થઈ જશે સૂર્ય સામે ધૂળતા સૂર્ય જાખો પડતો નથી તારા જેવા છોકરો ધીમળના વાળવાકો થતો નથી અરે બમરા બમરા તને ડખ્યા છે વિશ્વજી ડખ્યા નથી શિયાળ તને ભેટ્યા સિંહ હજુ ભેટ્યા નથી અરે છોકરાજી તારા મોઢામાં તારી માનું દૂધ ગંધાય છે તો સાંભળ મારી એક શરત છે તારા કાકા ભીમસેન ને મારી સામે યુદ્ધ મોકલ બરાબર
શિયાર કેડી બીક થી સિંહ કદી ડરતો નથી અલંકાર ના તેજ થી સૂર્ય જાખો થતો નથી જય સકળિયા છો તમે કદવ કીચડના હજી ફણીદર થવાને વાર છે જીત્યો છો કોઈ ભૈલામ ભણા જીતવાને વાર છે અરે સાગરપતિ વડ વાંગણી ગુસે થાય તો શું થયું મોજા નદીના પહાડ થી પછડાય તો શું થયું ચાલ હોશિયાર તૈયારી કરી કેમ અસ્વસ્થમાં જીતીને જ આવ્યા છો ને છત્રીઓ નો ઝપાટો માટે મામા મામા વૈંડિયા ચડી ગયા બીક ના હોય ગુરુદેવ ચોથો કઠો નો વારો છે મહારથી કર્ણ ને તો બોલાવો મહારથી કર્ણ ને કર્ણ હજાર અરે સિંહ બની જાઉં છું સિંહ બની જાઉં છું પવન ના ઘૂઘવાટ થી અરે અગ્નિ બની જાઉં છું સામી પવન ના ઘૂઘવાટ થી સામી છાતી જાઉં છું રણ ના મેદાન માં
છબાસ મિત્ર, અરે મિત્ર, ચોથો કોઠો તમારે શિર છે, માટે તું યુદ્ધે જવાની તૈયારી કર. આ બ્રાહ્મણો તો અત્યાર સુધી મારો જ ખાધો છે, તો માટે હવે ક્ષત્રિયોનો વારો છે. તો બતાવી દે તારી બહાદુરી અને પાલવરમાં ઓલા છોકરાનું મસ્તક. અરે મિત્ર, બ્રાહ્મણો તો માત્ર લાડુ ખાય જાણે, બરાબર છે? એને યુદ્ધ શું વસ્તુ, ઈ તો ક્ષત્રિયોને જ ખબર હોય, બરાબર છે? માટે સૂર્યપુત્ર કર્ણ, જાઓ તમે તૈયારી કરો ચોથા કોઠા. જેવી આજ્ઞા. દૂધ બની જાઉં છું, પાણી બની જાઉં છું, પણ ફેટ હરખા લેજો એટલે વાંધો ન આવે. જોજો આ તો ચોથો કોઠો બગાડીને આવતા નહીં ક્યાં. હું જેનો દુશ્મન, મારો મિત્ર તેનો દુશ્મન, એ હંધાઈ નો હું દુશ્મન બાપુ, બરાબર? તે જીતીને જ આવશે. હાલો તે જોઈ. પાંડવોનું પરાક્રમ ખૂટી ગયું તારા જેવા બળ ને રણ મેદાન માં મોકલો અરે બકબસ કંટી તારી આજીબ એ કાજ આજ કે ટૂટી જશે થપ્પડ પર યો હાથ ને તો દાંત પર બહાર નીકળી જશે ખબર ચાલ થાવ હોશિયાર કાકા કર્ણ મને છોડી દો. આજ તે મને યુદ્ધ ના મેદાન માં કાકા કહ્યા છે, માટે હું તને છોડી દઉં છું. અરે મૂર્ખ, કાકા કેટલી પ્રકારના હોય છે તેનું તને ભાન છે? અરે સાંભળ દાસી પુત્ર કર્ણ, પહેલો કાકો કે પિતાશ્રી નો નાનો ભાઈ તેને પણ કાકા કહેવાય છે, અને બીજો તે પિતાશ્રી નો મિત્ર તેને પણ કાકા કહેવાય છે, અને ત્રીજો એટલે કે આપણી બાજુમાં પાડોશી તેને પણ કાકા કહેવાય છે, અને ચોથો એટલે કે વટુમારક મુસાફર તેને પણ કાકા કહેવાય છે, અને પાંચમો કાકો કે જે મેં તને કીધેલ છે, અને ઘર ઘર ની ગુલામી કરે બીજાના ટુકડા પર ફરે તેજ ગુલામ કાકો, ખબર? એક જ વાર થી તને સ્વર્ગ ના દસ્ય દેશાઓ માટે ચાલતા હોશિયાર. ચોથા કોઠામાં આપણો વિજય થયો, માટે પાંચમા કોઠાની તૈયારી કરીએ. ચાલ ભાઈ ગોઠવગોસ.
પછી કૃષ્ણ જ્યાં સુધી ગટ્રુગજ અભિમન્યુની સાથે છે ત્યાં સુધી અભિમન્યુનું મૃત્યુ નહીં થાય, માટે ચાલ બંને ભાઈને અથડાવી જુદા પાડું તો જ અભિમન્યુનું મૃત્યુ થાય. કેમ ભાઈ અભિમન્યુ, તું યુદ્ધ કરીને હવે થાકી ગયો છે, માટે તું થોડી વાર રથ ચલાવ અને મને યુદ્ધ કરવા દે. નહીં ભાઈ ગટ્રુગસ, તું યુદ્ધ વિશે કંઈ ન જાણે, યુદ્ધ કરવું તો એક મારું જ કામ છે, માટે અહીં તું બેઠો રહે. નહીં નહીં અભિમન્યુ, ચોથા કોઠામાં જો મેં મારું માયાનું બાણ કર્ણને ના માર્યું હોત તો તારો પરાજય નિશ્ચિત હોત. નહીં ભાઈ ગટ્રુગસ, એ તારી મહાન ભૂલ છે, યુદ્ધ કરવું એ તારું કામ નહીં. તો પછી હું જઉં છું તો તું કેમ યુદ્ધ કરે છે? તો અત્યારે જ અહીં ચાલ્યો જાય અને મારો રથ છોડીને ચાલ્યો જાય. તો પછી હું જઉં છું કે તું કેમ કોઠા જીતે છે? કાકાશ્રી ભીમ, આજથી મારો રથ તમે સંભાળજો. ભલે બેટા, આજથી તારો રથ હું ચલાવીશ. તો ચાલો હવે પાંચમા કોઠાની તૈયારી કરી. ચાલો કાકા. મારો મિત્ર કર્ણ ચોથા કોઠા લડવા ગયો છે, તે ચોક્કસ ઓલા છોકરાનું મસ્તક લઈને જ આવતો હશે. અરે કેમ મિત્ર કર્ણ, તું પણ જીતીને જ આવ્યો છો ને? આપણે તો જે કામ હતું એ પતી ગયું મહારાજ. તો ક્યાં મસ્તક લાવ? મસ્તક નું શું કામ છે આપણને? અરે કર્ણ, તો એમ કહે ને કે તું પણ હારીને જ આવ્યો છો. હા હારીને જ આવ્યો છું. ખબર જ નથી, ફેટ આવે મત નથી આવતો. અરે દુર્યોધન, હવે પાંચમો કોઠો તારો શિર છે, માટે તૈયાર થઈ જા. હમી હાનો બરડા મારસ. અરે ગુરુદેવ, પાંચમો કોઠો મારે શિર છે. અરે ગુરુદેવ, ઉંચી નું પ્રભાત મારી આંખો ની સામે જ તરે છે. હું ઉઠાવું પહાડ, એ અભિમાન મારું છે. અરે હવે તાકાત કોની છે? આ મેદાન મારું છે. અરે આનો હકદાર હું અને આ રાજ મારું છે. રાજ નહીં માનજો પણ આજથી આ તાજ મારું છે. માટે ગુરુદેવ, હું હમણાં જ ઓલા છોકરાનું મસ્તક લઈને આવું છું. અરે જલ્દી જા.
लाज मेरी मामा पतली कमर रखियो में झूले झूले लाल ए लाल मलाल सिंदरी ना सेवन जार सकी साबात कलेंडर दमादम मस्त कलेंडर अली दम पहला नंबर सकी साबात कलेंडर
છુપા હતી અરે લગ ઊંધું વારી દે હાલો તોય ધરી દેવાનીઓ ને મામન શોખ નથી મને મારે શોખ છે ઓ મેરી ચડતી જવાની તડપે તું વાદા ન તોડ તું વાદા ન તોડ એ મેરી ચડતી જવાની તડપે તું વાદા ન તોડ મને લાલ કસુમી ઓઢણી નો રંગ રાખ્યો મહારાજ પદની બની હરી પાણી ભરતી એ મને લાલ કસુમી ઓઢણી નો રંગ રાખ્યો મહારાજ બાપ વેરી હોય તેના બેટા વેરી થાય છે અરે પરંતુ અરે તે ઉછરતા વૃક્ષ ને આજે કાપીશું નામ અગ્નિ માંથી અર્જુન નું નામ જ કરીશું ક્યાં છે તારા કાકા ને દાદા મારે તો તેમની સામે યુદ્ધ કરવું છે તું તો હજી નાનો બાળ છો અરે શિર પર મસ્તક ને હાથમાં ગદા છે આ ઉપેલા બિંબ સામે હજારો લાચાર છે હા ધ્યાન ધરજે દિલ મહી જાણી એકલો માપી શકાય તો માપ દે આ દુર્યોધન તણું પાણી હોશિયા તો તૈયાર તારો કાકો ભીમ મને ના પોકી શક્યો માટે હજી તને કહું છું કે તું અહીંથી ચાલ્યો જા અરે જણા નથી જેને તારે વીરલા એવા જે સમ્રાટ હોય અભિમાન્યુ સામે લડવા એ છોકરા
અરે તે હજી પાસેર પાણી પીધા આ સમુદ્ર પીવાની વાર છે અરે હજી પાડી ટોચે ઠોકરે જવાની વાર છે અરે હજી તું છો અળસ્યો હજી ફણીદર થવાની વાર છે અરે બે વછુટી વીજળી રોકવી મુશ્કેલ છે ફફુએ નગળ પછી પાડવી મુશ્કેલ છે અરે રણે ચડે અભિમાન્યુ પાછો વાળવો મુશ્કેલ છે એ છોકરા હાથ લાંબા કરસ તે હાથ પણ તારા તૂટી જશે આખરાતી કરસ તે આંખ પણ તારી ફૂટી જશે જો આગળ વધ્યો હોત તો તારી બાયડીનો ચૂંટડો નંદવાઈ જશે ચાલ હોશિયાર થા તૈયાર અરે વિજય વિજય બેટા આ પાંચમા કોઠાની અંદર આપણો વિજય થયો તો ચાલો હવે છઠ્ઠા કોઠાની તૈયારી છત્રપતિ બાપુ રજવાડું બાજી શકે આપણું કામ આમાં ભાઈ નું એવું સમજો હું એક પર કાલાવડ ગયો સમજો કાલાવડ ગયો આપડે સિક્કા પડ્યો શટર પડવા બરાબર 3 વાગ્યાનો ટાઈમ હતો કેમ બંધ થતા ખબર રે રવિવાર બોર પર રજા હોય ને ઓહો એ તો થાય જ ને આવ્યો ઓલા સરદાર ના પુતરા પાસે ઓલું કૂતરું કે કેવે ને હું ઓલું ઉભું હે હા પુતરું પુતરું હા ન્યા આવ્યો આખ નું આપડે આવડે નહીં ભૂખ બહુ લાગી હતી સમજો હમી હાઈ નો રખડતો હતો એ તો લાગે જ ને ઘરે નો ખાવા દેતો પછી ચીકુ ને લારી વાળા ને દેખીને હટકાવી ચીકુ વરાયો ઓહો મેં કીધું કે આઈ ભાઈ ગો ખાવું હું તા તો કદા પૈડા બે ચીકુ ભાઈ ગો ને હંતે ના ઓહો રડતો રડતો આવ્યો ડાફ લઈને પગ પાસે હો ઓહો અને ભાઈ ગો તો કેમ ખબર હે વાહે પોલીસ ની ગાડી એ તો ભાગવું જ પડે ને ઓલા માથા ધડક થાય ચીકુ આવ્યો મારી પાસે સમજો બધાય મારા હામું જો મારી નજર ચીકુ ઓહો જાણ પાણી યારો સમજી લેજે એ તો પહેલા દિન જ મને ખબર રાઈ ફત્રી જો કોણ નો તને ખબર હે એ તો મને ખબર તો પછી અને ભાઈ આમ આમ બધાય આમ જોયા રાખે અને હું ચીકુ હામું જોઉં ઓહો મારા મારા હામું જોવે ઓહો મોજુ ફેરવી ગયો ઓહો કેમ ફેરવી ગયો ખબર કેમ હડી ગેલું હતું બે પાંચ વર્ષ અહીંયા કઈ હાલો આપણે સિટી માં જવું હા લે લે લે
તારી ભત્રીજી કી સિટીમાં જાવ વરી પછી લઈ ગયો તઈ રાજકોટ ગુડાડો ઓહો પછી રાજકોટ બેદી રખડો હા રૂમ ભાડે ગોઈ દે તો તા ઉનારામાં જો તઈ તું તઈ જ ને ભાડ તડકો હતો શું રૂમ ભાડે ગોઈતી ગોઈતી નો જઈડી કે રાજકોટમાં રૂમ નો જઈડી સુરત મંદી આવીને હા પછી યાર્ડ માર્કેટ રોડ ઉપર હાઈલો જાતો હતો હા લઈ ગઈ ભૂખ ઓહો ખીચામાં પૈસા 50 રૂપિયા મય તડકો એમને હા 10 રૂપિયા વધતા હતા 40 રૂપિયા ટિકિટ ભાડું જો ઓહો મેં કે હવે કરવું શું હે 10 રૂપિયાનું કઈ જડે નહીં તો તરબૂચના લારી વાળાને પૂછ્યું ભાઈ તરબૂચ હા તો એ કે ભાઈ 50 રૂપિયાનું થાય કાકા 50 રૂપિયા ખીચામાં હા પટેલનો દીકરો રૂમ રાખવા નીકળો હો ભાઈ થોડુંક રાખ માન કઈ ભાઈ આ તો દુખીયો માણસ કઈ હા તાર માન રાખું ને એક તરબૂચ દીધું હા આગે જઈને ડગરી પાડીને હા મોઢમ પાણી આવી ગયું છે ને બધાય ઘૂંટલા મૈડા ઉતારો જો તો કરો પાણી મોઢામાં શું ડગરી પાડીને ફટ દરા કૃષ્ણ ભગવાન પ્રસન્ન થઈ ગયા મન કે માઈક માઈક હાતે ભાવ તરી ગયા એમ ને હાતે ભાવ તરી ગયા માઈક માઈક મેં કીધું કૃષ્ણ ભગવાન આપણે કાઈ ન જોતું એક ભાડે રૂમ ગોતી દીયો ન કે ફ્લેટ ગોતી દીયો એ કે કાકા ન કે હું તરબૂચમાં પડ્યો હોય એ કે તને રૂમ ગોતી રાખી દઉં ઓહો એલા ઉપર એ એ એ પરિસ્થિતિ છે હવે તો સુરત યાદ કર્યું હું જરીક દુખની વાત કર દો લે ને કર દે ને તો થોડી આવી જ રીતનું નાટક મંડળ હો ભાઈ હું નાટકમાં ગયો ભાઈ હો હા ભાઈ અત્યારે વિશ્વત મંદી આલે હે સમજી લેજે એ તો વિશ્વત ગામમાં વાણિયાઓના જમણ આવી ઈ તો પહેલાથી નોટા ઊંચા ન એટલે અને બરાબર રો સિટીમાંથી વાણિયો કમાવા આવ્યો ઈ તો કમાવા જાય સુખ્ય તો હોય ઈ પહેલાથી ને હેજા ભાઈ પાસેથી 5 લીટર દૂધ લે કાયમ ઈ તો ઓગળાન પાણી વાળું અને કરિયાણાની દુકાન કરી શરૂઆતમાં તો કઈ હાલે નહીં ઈ તો નો ચાલે ને 50 રૂપિયાનો વકરો કરે ને 4 રૂપિયાનું દૂધ લે કીધું 15 દીથી આવા ના હોય સમજો હા ઘરવારી થઈ ખારી વાણિયો ખારો થયો કે ભાઈ દૂધ બંધ કર દે તો કે કા કા ઘરનું દૂધાણું કરો એ કે આ એને મને 50 રૂપિયાનો વકરો થાય ને તું 4 રૂપિયાનું દૂધ લેસ કે આ નો કોણ થાય નો થાય ને વાણિયો ને દીકરો ને કેમ તો બુદ્ધિશાળી હોય સમજી લે એ તો પહેલેથી ના જોય બકરી લીધી એને સમજો બકરી લીધી બકરી હા બકરી લીધી ખવરાવું હું તો ખવરાવું હે મારા દીકરાએ 500 રૂપિયા ઇનામ નું લઈ ખુજામ બોર્ડ માર્યું મારી બકરી ને જી ધરવી દીએ એને 500 રૂપિયા ઇનામ બકરું તાજો થઈ ગયું વાણિયો તાજો થઈ ગયો ગામ ચિંતામાં હો ભાઈ ઊંડો ઊંડા માર્ગ નો નરો રહ્યો ને નરો હતો ને એમાં કાપો રામબારો આવડો હોટો એમ જો થોડોક ગદપ લઈ ગયો બકરી ને કે ગીડી ગીડી બકરી દીધું મોટું ફરી ગયું બકરી નું લે વરી પાછું કે કીધી કીધી એટલે બકરું વરી ઓલું ખાવા આવે ને બે કરતું ફેરવીને એક દીધી આવું લગભગ 10 વાગ્યા સુધી કર્યું હવાર ના લઈ ગયા સમજો બકરું બગત ગદબ ખાતું બંધ થઈ ગયું લેવા ઘરે હાલ નગર શેઠ તારું બકરું ધરાઈ રહ્યું કે આ હું કે અટાણ માં ફાફો ધરવી નહીં એમ ન લાગે ખટડો કડો પડે ખટડો કઈ ખતરો કરી કે ઝૂઠ અમે બકરું રાખ્યું આ નગર શેઠ વાહે ઓલો લાકડી લઈને ઉભો હલો ગીધી ગીધી બકરા આમ કરતા કારણ કે વાહે ઓલો લાકડી લઈને ઉભો ઉઠીને કામે જતો હતો બાજુ વાળા બેન અહીંયા ઉભા રહ્યો તો મને ગયા મેં કીધું હું છે કાલ તમે કે કીધી કીધી તમે કર્યું તું કે હેટેક મરે મેં કીધું આપે પ્રોગ્રામ હતો એ કે ધર્મધનનું કામ હતું હાસ્ય થોડું કર્યું હોય કીધું હું એ કે પતે ઠોકો હો મેં કીધું પણ હું થયું કીધું અરે એ કે મારો છોકરો હવર કાયમ સ્કૂલે જાય એટલે ઉઠી નાય ધોઈ ને મેં ભાખરી દીધી કે મેં કીધું હા કદ ને કે 4 કટકા કર્યા કોઈ દી નો કરે નાય મેં પછી એક કટકું મારા હમ રાખીને કે કીધી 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 એ મને આઈ પથારી ફરી ગયો હાલ હાલ હાલ
પતિ હમણાં જ છોકરાનું મસ્તક લઈને અને આ જરૂર આવશે. હા ગુરુદેવ, મસ્તક લઈને આવતા જણાય છે. હાલ આવી ગુરુદેવ, કદા આવી ગુરુદેવ, આવી ગુરુદેવ, કદા આવી, આવી ગુરુદેવ, કદા આવી, કદા. અરે શું છે પણ આ દુર્યોધન, કદા આવી ગુરુદેવ? અરે કઈ નથી આવ્યો. અરે દુર્યોધન, આ એક જ પગની મોજડી છે તો બીજા પગની મોજડી તું ક્યાં મૂકી આવ્યો છે? અરે મોજડી તો ત્યાં જ પડી રહી ગુરુદેવ, પરંતુ ગુરુદેવ એકાદી દુકાન ખુલી હોય તો જલ્દી હળદર મગાવો, ઓલા છોકરાએ તો વારો પાડી દીધો. ખુલવાની છે ક્વોલિટી વાળાની દુકાન આપણે લઈ આવશું ત્યાંથી, લ્યો ને. અરે ગુરુદેવ, છોકરો તો નાનો પણ બહુ બળવાનો. અરે દુર્યોધન, અરે દુર્યોધન, બ્રાહ્મણ લાડુ ખાય જાણે અને ક્ષત્રિય માર ખાય જાણે, બરાબર છે ને? અરે ગુરુદેવ, મેદાનમાં ઉતરો એટલે પેલા તો મને દાંત આવતા હતા કે આવડો છોકરો મને જીતી શકે, પણ કંદો બહુ બળવાનો ગુરુદેવ. પર ધન્યવ તો તમે જાઓ ટ્રાય કરવા, કેવો. અરે ગુરુદેવ, હવે છઠ્ઠો કોઠો મામા સહેલિયાને શિર છે તો બોલાવો મામા સહેલિયાને. અરે સામેથી આવતો દેખાય છે. અરે ભાઈ, મામા સહેલિયા હાજર છે. અરે મામા સહેલિયા, છઠ્ઠો કોઠો તમારે શિર છે, માટે તમે જાઓ અને ઓલા છોકરાનું મસ્તક આજે છોકરાનું મસ્તક લઈ આવો છો. અરે વિજય બેટા, આ છઠ્ઠા કોઠાની અંદર આપણો વિજય થયો.
તો ચાલો હવે સાતમા કોઠાની તૈયારી કરી. બરાબર છે કાકાશ્રી, સાતમા કોઠાની તૈયારી કરી. કાકાશ્રી, છ છ કોઠા મેં મારા બાહુ પરથી જીત્યા અને સાતમા કોઠો તમારા શિર છે, માટે તમે સાતમા કોઠા લડવા જાઓ, મારી માતા માહી રાજ હોતી હશે તો હું જલ્દીથી ઘરે જ આવું છું. ભલે બેટા, મને સાતમા કોઠાની બારી લગીને મૂકી જા, પછી તું ખુશીથી જાજે. ચાલો કાકા. કેમ મામા સાલિયા, જીતીને જ આવ્યા છો ને? અરે જીતીને તો ઠીક, પણ હારી ગયા. અરે બહુ તાકાત વાળો આમ લવી ગયા મરતા જેવો. તો એમ જ કહો ને કે તમે પણ હારીને આવ્યા છો. અરે ગુરુદેવ, અરે ગુરુદેવ, આ છ છ કોઠાની અંદર આપણો જ પરાજય થઈ રહ્યો છે, તો હવે માત્ર એક જ કોઠો બાકી છે, તે શું આપણે જીતશું? અરે તે છોકરો જરૂર છટકી જશે, એને જીતવો મુશ્કેલ છે, અભિમાન્યુ મહાસમરથ છે. નહીં ગુરુદેવ, છ છ કોઠાની અંદર આપણો જ પરાજય થઈ રહ્યો છે ગુરુદેવ. અરે ગુરુદેવ, હવે માત્ર એક જ કોઠો છે, તે શું આપણો આપણો વિનાશ કરીને તે આબાદ થઈ જશે? જરૂર થઈ જશે. નહીં ગુરુ દ્રોણ, તે તમારી ભૂલ થઈ છે, પરંતુ ગુરુદેવ હવે મને એક યુક્તિ સૂજી આવી છે. અરે તો બતાવ, એવી શું યુક્તિ તારી પાસે છે? અરે ગુરુદેવ, આ છ છ કોઠાની અંદર આપણો પરાજય થઈ રહ્યો છે, તો હવે સાતમો કોઠો જયદ્રથ ને શિર છે. બરાબર છે. તો માટે ગુરુદેવ હવે સાતમા કોઠાની બારી એ જયદ્રથ ને ઉભો રાખી, અને સાતમા કોઠાની અંદર આપણે બધા યોદ્ધાઓ લઈને અંદર પ્રવેશી જઈએ. અરે દુર્યોધન, યુક્તિ તારી બરાબર છે. અરે દુર્યોધન, આ યુક્તિ તારી બરાબર છે, પણ છળ કપટ કહેવાય છે અને આ દગો કહેવાય છે. અરે ગુરુદેવ, આમાં એવું કઈ નથી ગુરુદેવ, છળ કપટ તો આવતી વૈશી ત્યારથી જ ચાલ્યો આવે છે, પરંતુ આમાં એવું કઈ નથી ગુરુદેવ. અરે અભિમન્યુના મોત નો જે પાપ થાય તે હું મારે શિર લઉં છું ગુરુદેવ. અરે દુર્યોધન, તો તકો કોઈનો સગો થયો નથી આદી હતે. નહીં ગુરુદેવ, તો હવે આપણે બધા યોદ્ધાઓ લઈએ અને સાતમા કોઠાની અંદર પ્રવેશ કરીએ. અજમાવ તારી શક્તિ. ચાલો ગુરુદેવ. અરે જયદ્રથ, જયદ્રથ ને બોલાવો ગુરુદેવ. અરે સામેથી આ તો દેખાય છે. આક્રમણ કરીએ, તો ચાલો હવે આપણે સાતમા કોઠાની તૈયારી કરીએ. અભિમન્યુ થી છૂટો થાય ત્યારે જ અભિમન્યુ નું મૃત્યુ થાય. Thank you.
કાકાશ્રી ભીમ સામે દેખાય તે સાતમા ઘોડાની બારી છે તમો તમારા ગદાના પ્રહાર થી અહંકાર મચાવી મેકજો હમણાં જ મારી માં મારી વાત માં રાજ હોતી હશે તો હવે હું જાઉં છું ભલે બેટા હવે તું ખુશી થી જા અરે પિતાજી પિતાજી ગજબ થઈ ગયો અરે સાનો ગજબ થયો બેટા ગટરુ ઘસ પિતાજી આપણો જય મંગળ નામનો હાથી છૂટો થઈ ગયો છે અને આપણા સિવાય કોઈને બાંધવા નહીં દે માટે આપ ઝડપથી ચાલો અરે ગજબ થયો બેટા હવે માન્યું તું થોડી વાર અહીં રૂક હું હમણાં જ હાથીને બાંધીને આવું છું ભલે કાકા પણ વેલાસર પાછા આવ્યો કાકા મારી માતા માયરાજ હોતી હશે અરે તું ચિંતા ના કર બેટા પરંતુ જોજે સાતમા કોઠાની અંદર પ્રવેશ ના કરતો આ કૌરવો કપટી અને દગાખોર છે તું અહીં ઊભો રહે હું હમણાં જ આવું છું ભલે કાકા જલ્દીથી આવજો તૂટી પડવાનું છે કાકા શ્રી ભીમ હાથી બાંધવા ગયા છે અરે સામે દેખાય તે સાતમા કોઠાની બારી છે અરે છ છ કોઠા મેં મારા બાહુ પરથી જીત્યા તો ચાલ અરે જરાક જો તો ખરા કે સાતમા કોઠાની અંદર કોણ યોદ્ધા ઉભો છે કોણ જયદ્રથ તું આ જયદ્રથ તો ચાલ હવે તું પણ મરવા તૈયાર થા હોશિયાર હાલો મારા ગદા ધારી ગોળા કાકારે ભીમસેન આવને અતિ જન માકર ભીમસેન આવને કાકા બોલો કાકા કોણો મને માર મારશે કાકા ક્યાં છે તારા કાકા કાકા રે સંદ્રાબી અંદર એકલો છોડીને ચાલ્યા ગયા કાકા બોલા કૌરવ મરતે અતિ જન માર પેલા આવને કાકા ક્યાં છે તારો કાકો બોલાવો કાકા કોણો મને માર મારે છે કાકા કાકા મારી માતા માય રાજ હોતી હશે કાકા મારી માતા હોય કીધું તે તું કાકાનો વિશ્વાસ ના કરી તમને તો ના હવે અભે માનવા કાકા રે વેલા તમે આ
से मारी वा काका मारी उतरा मैं राज होती से काका ओला कौड़ वो हो मारे छे अति जन मे भीमसेन आओले दादी कुंता ज्योति रे असे मारी वा मारा पिता गया देवता का करे वेला तमे आओने काका काका कपड़ी कौड़ो मार मारे रहा थे काका जमता जीव जो ने ले जा काका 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 वेला आओ काका काका ओला जमता जीव जो ने ले जा काका रे तिम से आ जीव जन ले जा कपी कौड़ो बोले मार मार काका ओला कौड़ो तो हमारे से अति जन રાખડી તોડો અને અભિમન્યુ ને મરાવો તો જ હું શ્રી કૃષ્ણ અરે ગજબ થયો બેટા મેં તને ના પાડી હતી પરંતુ છતાં તું મારું ન માન્યો બેટા હવે હું તારી માતાને શું જવાબ આપીશ બેટા Hey!
ભૂલચૂક હોય તો માફ કરજો અને પાછું વહેલું આમંત્રણ દેજો એટલે વેતા થાય.